અમરેલીના ધારી પંથકની અંદર કૂતરાઓથી બચવા માટે થઈને એક હરણ કે જે સિટી વિસ્તારમાં આવી ગયું હતું અને તે એટીએમમાં પૂરાઈ ગયું છે. તો મિત્રો વાત જાણે એમ બની હતી કે વન્ય વિભાગમાંથી હરણ કોઈ પણ કારણોસર જે સિટી વિસ્તાર કહેવાય છે એમાં આવી ચૂક્યું હતું અને કૂતરાઓ ત્યાંના રાતના સમયે તેની પાછળ પડ્યા હતા. આ કૂતરાઓથી બચવા માટે હરણ અજાણતા જ એટીએમની અંદર ઘૂસી ગયું અને અજાણતા જ દરવાજો બંધ થઈ ગયો. હવે આ હરણ કૂતરાઓથી બચવા માટે અંદર તો જતું રહ્યું, પણ દરવાજો બંધ થવાના કારણે હરણ અંદર ફસાઈ ગયું અને બહાર નીકળવા માટે જે તમે જોઈ શકો છો વિડીયોની અંદર તેમ કાયદેસરના હવાતિયા એમણે કર્યા હતા અને છેવટે ત્યાંના સારા એવા જીવદયા પ્રેમી લોકોની મદદ વડે એમને ફોરેસ્ટ ખાતાને જણાવવામાં આવ્યું અને તેમના દ્વારા હરણનું આ રીતે રેસ્ક્યુ કરી અને હરણને બચાવવામાં આવ્યું હતું. તો મિત્રો આવી જ અવનવી અને અલગ અલગ માહિતીઓ જોવા માટે તમે સનરાઈઝ એકેડમી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહો. તમે જુઓ અને તમારા મિત્રોને પણ શેર કરો, જેથી કરીને તેઓને પણ આવા જ વિડીયોની માહિતી મળતી રહે અને તેઓ પણ આપણા વિડીયોની મજા લેતા રહે.